તો વલસાડ જિલ્લાની ભીલાડ આરટીઓ ચેકપોસ્ટની 1 કરોડથી વધુ કેસ ભરેલી ગાડી લૂંટાઈ જતા ચકચાર મચી ગઈ છે. કર્મચારીઓ ગાડીમાં 3 કર્મચારીઓ નાણાં લઈ બેંકમાં ભરવા જઈ રહ્યા હતા ને ત્યારે અચાનક એક ગાડીમાં આવેલા લૂંટારૂઓએ આરટીઓ કર્મચારીઓની ગાડી રોકી તોડફોડ કરી અને રૂપિયા 1 કરોડ 14 લાખ ભરેલી પેટી અને થેલો લઈ લૂંટારૂ ફરાર થઈ ગયા હતા. બીજી તરફ પોલીસે લૂંટારૂઓને ઝડપવા માટે જિલ્લાભરમાં નાકાબંધી કરી છે. હાલ પોલીસે લૂંટારૂઓની ગાડી કબજે કરી છે, પરંતુ એક પણ લૂંટારૂ ઝડપાયા નથી. નેશનલ હાઈવે પર જે રીતની લૂંટની ઘટના બની છે, ભીલાડ આરટીઓની જે વાહન છે તે લૂંટાઈ છે. કેશ જે 3 દિવસની રજાઓ બાદ જે મોટી પ્રમાણમાં કેશ એકત્ર કરવામાં આવી હતી ને આ કેશ આજે જ્યારે બેંકમાં જમા કરવામાં આવી હતી ત્યારે આ ઘટના લૂંટની ઘટના બની છે અને 4 જેટલા અજાણ્યાઓ લૂંટારો દ્વારા આ લૂંટને આચરવામાં આવી છે અને તેને લઈને જિલ્લાભરની પોલીસ દોડતી થઈ ગઈ છે અને તમામ જે ચેકપોસ્ટ છે તેમાં તપાસ શરૂ કરવામાં આવી છે. માનવ ઠાકોર, VTV ન્યૂઝ, ભીલાડ.